શિયાળો ચાલુ થાય ને એટલે વસાણા દરેક ઘરમાં બને. વસાણા બનાવવા તો સહેલા, પણ સૌથી કડાકૂડવાળું કામ છે ડ્રાયફ્રૂટના ટુકડા કરવા અને ગોળ ભાંગવો. મિનિટોમાં ગોળ સરળતાથી ભાંગી ટુકડા કરવાની રીતનો વિડીયો મેં આગળ મૂકેલો છે, જેની લિંક પણ ઉપર આપી જ છે, અને સાથે આ વિડીયોના અંતમાં ગોળ ભાંગવાની રીતનો શોર્ટ વિડીયો પણ આપેલો છે. શિયાળામાં અંદરથી શક્તિ અને ગરમાવો આપનાર ડ્રાયફ્રૂટ વગર તો વસાણા અધૂરા કહેવાય. પણ ગૃહિણીઓ કહેશે, એક તો શિયાળાનો ટૂંકો દિવસ, તેમાં ડ્રાયફ્રૂટના ટુકડા કરવાને એટલે કેટલો સમય જાય. તો આજે હું તમારા માટે સ્લાઇસર કે ચપ્પુના ઉપયોગ વગર અને માત્ર મિનિટોમાં 500 કે કિલો ડ્રાયફ્રૂટના ટુકડા કરવાની એકદમ સરળ અને ઘરગથ્થુ એક નહીં પણ 2 રીત લાવી છું, જેથી ગૃહિણીનું કામ એકદમ સરળ અને જલ્દી થાય. તો આ વિડીયોમાં આ બંને રીત તમે જોવાની સાથે કોમેન્ટ બોક્સમાં લખી એ પણ કહેજો કે ઘરમાં તમે આ સિવાય કઈ રીતથી ડ્રાયફ્રૂટના ઓછા સમયમાં ટુકડા કરો છો. ડ્રાયફ્રૂટના ટુકડા કરવાની પહેલી રીતમાં અહીં મેં ચીલી કટર લીધું છે. ચીલી કટર જોઈ તમે કહેશો કે ચીલી કટર ના હોય તો પછી ઓછા સમયમાં ડ્રાયફ્રૂટના ટુકડા ના થઈ શકે, પણ ના, આજે આપણે પહેલી રીતમાં તો ચીલી કટર વાપરશું, પણ બીજી રીતમાં ચીલી કટર, સ્લાઇસર કે ચપ્પુના ઉપયોગ વગર ડ્રાયફ્રૂટના ટુકડા મિનિટોમાં કરશું. અહીં ચીલી કટરમાં મેં લગભગ 20 થી 25 કાજુ ઉમેરી દીધા છે. કાજુ છે આમ તો કડક હોય છે, પણ બદામ પિસ્તા કરતાં થોડા સોફ્ટ હોય છે, માટે ચીલી કટરમાં પહેલાં સહેજ એવું જોર કરી તેનું હેન્ડલ ફેરવશું ને એટલે થોડા એવા કાજુના ટુકડા થઈ જાય. પછી એકદમ સ્પીડમાં હેન્ડલ ફરશે અને કાજુના ટુકડા પણ થઈ જશે. માત્ર અડધી મિનિટમાં જુઓ, ચીલી કટરને નીચેથી ખોલતા લગભગ 15 થી 20 કાજુના ટુકડા તુરંત થઈ ગયા છે. ચીલી કટરથી ડ્રાયફ્રૂટના ટુકડા તો જલ્દી થઈ જાય છે, પણ કાજુના ટુકડા કર્યા પછી જુઓ, કટરની ચીપમાં આ રીતે કાજુના ટુકડા ફસાઈ જાય છે. એટલે આ ટુકડા કાઢવા માટે કોઈ તીક્ષ્ણ વસ્તુ જેવી કે ચપ્પુ વડે આ રીતે ચીપમાંથી ફસાયેલા ટુકડા છે ને તે કાઢવા પડે છે, અને એટલે વળી આપણો સમય આ ટુકડા કાઢવામાં વધારે બગડે. ચીલી કટર વડે કાજુના નાના મોટા ટુકડા તો થયા છે, પણ બીજી રીતથી કાજુના ટુકડા કર્યા પછી આપણે જોશું કે ચીલી કટરમાં ટુકડા કરવા કેમ યોગ્ય નથી. આ ટુકડાને એક ડીશમાં કાઢી લઈશું. કાજુના ટુકડા કર્યા પછી એ જ રીતે થોડી એવી બદામ ચીલી કટરમાં ઉમેરી દઈશું. બદામ કાજુ કરતાં વધારે કડક હોય છે, માટે ચીલી કટરમાં બદામ ઉમેર્યા પછી કટરનું હેન્ડલ ફેરવવામાં ખૂબ મહેનત અને જોર લગાવવું પડે છે. જુઓ, હેન્ડલને આ રીતે આગળ પાછળ ફેરવ્યા પછી બદામના ટુકડા થવા લાગ્યા છે, અને હવે થોડું વધારે સ્પીડમાં હેન્ડલ ફેરવી બદામના ટુકડા કરી લઈશું. પણ અહીં જુઓ, ઉમેરેલી 10-15 નંગ બદામના ટુકડા થઈ ગયા છે. થોડી બદામ આ રીતે ચીલી કટરના ચીપમાં પણ ફસાઈ ગઈ છે, તો તીક્ષ્ણ વસ્તુ વડે ટુકડા કાઢવા પડે છે. બદામના પણ નાના મોટા ટુકડા સરસ થઈ ગયા છે. પણ હા, જો ચીલી કટર ના હોય ને તો તમને એક બહુ સરળ અને ઘરગથ્થુ રીત બતાવું, જેમાં ચીલી કટર, સ્લાઇસર કે ચપ્પુ કોઈ પણની જરૂર નહીં પડે. આ રીત જોઈ અને તમારામાંથી ઘણા કહેશે, અમે તો આ જ રીતથી ડ્રાયફ્રૂટના ટુકડા કરીએ છીએ. હા, ઘણાને આ રીતનો ખ્યાલ જ હશે, પણ આ સરળ રીત જેને નથી ખબર ને તેને પણ આ ડ્રાયફ્રૂટના ટુકડા મિનિટોમાં કરવાની સરળ રીત બતાવીએ. તેના માટે કિચન સ્ટેન્ડ પર આ રીતે કિચન નેપકિન અથવા તો નેપકિન જેવું થીક મોટું કપડું આ રીતે પાથરી દઈશું. હવે લગભગ 25 થી 30 નંગ કાજુ એક સાથે લઈ નેપકિનની વચ્ચેની સાઈડ આ રીતે રાખી દેવાના છે. હવે નેપકિનના ચારેય કોર્નર આ રીતે એકઠા કરી લેવાના અને પોટલી જેવું વાળી લઈશું. નેપકિનનો ખુલ્લો ભાગ આ રીતે હાથ વડે પેક કરી દેવાનો છે, જેથી એક સાઈડ કાજુ રહી જશે અને ખુલ્લો ભાગ તો હાથ વડે આપણે પેક કરેલો જ છે. હવે આપણે લઈશું આ રીતે દસ્તો ના હોય ને તો વાટવાનો પથ્થર, અને નહીં તો વાટવાની ખાંડણી, મતલબ કે અહીં કોઈ પણ વજનદાર વસ્તુ લેવાની છે. મેં અહીં દસ્તાનો ઉપયોગ કર્યો છે, તો તેના વડે કાજુ રાખ્યા છે ને એ સાઈડ નેપકિન ઉપર આ રીતે હળવે હાથે વાટવાનું છે. પણ હા, અહીં આપણે ચટણી વાટીએ ને એ રીતે દસ્તા વડે વાટવાનું નથી, પણ એકદમ હળવે હાથે દસ્તો ઉપાડતા જઈ પેક કરેલા કાજુ સાઈડ ખાંડવાનું છે. અને આ સમયે અહીં મેં નેપકિનના કોર્નર હાથ વડે પેક કરી રાખ્યા છે. બસ 3 કે 4 વખત આ રીતે હળવે હાથે ખાંડ્યા પછી પોટલીને આ રીતે સહેજ સાઈડ ચેન્જ કરી ફરી ખાંડશું. અહીં જુઓ, પથ્થર વડે પણ હું તમને આ રીતે ખાંડી અને બતાવું છું, માટે ડ્રાયફ્રૂટના ટુકડા કરતા વખતે તમને ખ્યાલ રહે. આપણે પથ્થર વડે સહેજ એવું જોર આપીએ છીએ. માત્ર અડધી કે 1 જ મિનિટમાં આ રીતે ખાંડ્યા પછી હવે આપણે નેપકિન ખોલીશું. નેપકિન ખોલતા જ જોઈ શકાય છે કે માત્ર 1 જ મિનિટમાં
25 થી 30 કાજુના ઇઝીલી ટુકડા નાના મોટા થઈ ગયા છે. 1-2 આખા રહેલા કાજુને દસ્તા વડે પ્રેસ કરતા તેના પણ ટુકડા થઈ જશે. તો છે ને એકદમ સરળ અને ઘરગથ્થુ રીત કાજુના ટુકડા કરવાની. જરા પણ સમય નહીં લાગે અને ફટાફટ ટુકડા તૈયાર થઈ જશે. હવે આપણે જે ડીશમાં ચીલી કટર વડે કાજુના ટુકડા કર્યા હતા ને એ જ ડીશમાં આ રીતે કરેલા કાજુના ટુકડા ઉમેરી દઈએ. બંને ટુકડા થયેલા કાજુના ટુકડાનો દેખાવ તો સેમ લાગે છે, પણ તેના વચ્ચે અંતર શું છે ને તે પણ જોઈએ. તો પ્રથમ ચીલી કટરમાં કરેલા કાજુના ટુકડા તો સરસ થયા છે, પણ નીચે તરફ અમુક કાજુનો ભૂકો થઈ પાવડર થઈ જાય છે. જ્યારે આ રીતે નેપકિનમાં ફોલ્ડ કરી દસ્તા કે પથ્થર વડે કરેલા કાજુના ટુકડા જુઓ, નીચે તરફ કાજુનો ભૂકો ના થતાં કાજુના નાના મોટા સરસ ટુકડા થયા છે. હવે આ જ રીતે 20-25 બદામને નેપકિનમાં લઈ કવર કરી પથ્થર કે દસ્તા વડે થોડું થોડું પ્રેસ કરી અને ખાંડશું. બદામ છે તે કાજુ કરતાં થોડી વધારે કડક હોય છે, માટે થોડું વધારે જોર કરી અને ખાંડશું. માત્ર અડધીથી 1 મિનિટમાં આ રીતે ખાંડી હવે નેપકિન ખોલશું. અહીં જુઓ થોડી બદામના ટુકડા થયા છે. બદામ વધારે કડક હોવાથી થોડી આખી રહી છે, તો ફરી નેપકિનને કોર્નરથી કવર કરી દસ્તા વડે થોડું વધારે ખાંડશું. થી 6 વખત પ્રેસ કર્યા પછી ફરી નેપકિન ખોલી અને જોઈ શકાય છે કે બદામના ટુકડા છે ને તે નાના મોટા સરસ બની ગયા છે. બદામના આ ટુકડાને આપણે કટર વડે કરેલા બદામના ટુકડા સાથે કાઢી લઈશું. અહીં જુઓ બંને રીતે કરેલા બદામના ટુકડા એક સરખા થયા છે. તમે તમારી પાસે ચીલી કટર હોય તો તેનો ઉપયોગ કરીને, અથવા તો ચીલી કટર ન હોય ને તો આ એકદમ સરળ ઘરગથ્થુ રીતથી કાજુ બદામ જ નહીં પણ પિસ્તાના પણ ટુકડા કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, 500 કે કિલો કાજુ બદામ પિસ્તાના ટુકડા એકદમ સરળ રીતે મિનિટોમાં કરવાની આ એકદમ સહેલી રીત છે. મિનિટોમાં એકદમ સરળ રીતે ડ્રાયફ્રૂટના ટુકડા કરવાની આ રીત જો તમને ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો, જેથી વસાણાની આ સિઝનમાં ગૃહિણીઓ આ રીતનો મેક્સિમમ ઉપયોગ કરી શકે અને સમય પણ બચાવી શકે. અને આવા જ અનેક ઉપયોગી અને નવી નવી રેસિપીના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી ઉપયોગી વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.